જય શ્રી કૃષ્ણ બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? શ્રી બ્રિલિયન્ટ સ્કૂલ આયોજિત ઓનલાઈન શિક્ષણમાં હું સ્નેહલ કામરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, લેક્ચર નંબર 1 માં આપણે 1 થી 30 અંક શબ્દો શીખી ગયા છીએ. હવે લેક્ચર નંબર 2 માં 31 થી 50 અંક શબ્દો શીખીશું. 31 થી 50 છેલ્લે આપણે તગડે મેંડે 30 સુધીની લાઈનો આપણે પૂરી કરી હતી. હવે તગડે એટલે 31 થી આપણે શરૂઆત કરીશું. તગડે 31, તગડે એકડે આપણે પેલા અંકમાં લખ્યા, હવે આપણે એને શબ્દમાં લખીશું. એ આપણે લખવાનું છે, ત લખવાનો નથી. ત્રીશ, એક ત્રીશ. તગડે એકડેને અંકમાં લખ્યા, ત્યારબાદ એને શબ્દમાં. એક ત્રીશ. ત્યાર પછી શું આવશે? તગડે એકડે 31 પછી તગડે બગડે. તગડે બગડે, તગડે બગડે ને આપણે અંકમાં લખ્યા, હવે એને આપણે શબ્દમાં લખશું. તગડે બગડે બ ત્રી, બ ત્રી શ, બ ત્રી શ. તગડે બગડે ને અંકમાં લખ્યા, ત્યારબાદ એને શબ્દમાં. બ ત્રી શ. ચાલો, તગડે બગડે 32, હવે ત્યાર પછી શું આવશે? હ, બે તગડા બે તગડા, બે તગડા અંકમાં લખ્યા, હવે એને આપણે શબ્દમાં લખીશું. બે તગડા તે ત્રીશ. અહીંયા આપણે ત ત લખવાનું છે. તે ત્રીશ, બે તગડા ને આપણે અંકમાં લખ્યા, ત્યારબાદ એને શબ્દમાં. તે ત્રીશ. ચાલો, બે તગડા 33, ત્યાર પછી શું આવશે? હ, તગડે ચોગડે, તગડે ચોગડે ને આપણે અંકમાં લખ્યા, હવે એને આપણે શબ્દમાં લખવાના છે. ચો ત્રી, ચો ત્રી શ. તગડે ચોગડે ને અંકમાં લખ્યા, ત્યારબાદ તેને શબ્દમાં. ચો ત્રી સ. ચાલો, ચોત્રીસ, ત્યાર પછી શું આવશે? હ, તગડે પાંચડે, તગડે પાંચડે, તગડે પાંચડી ને હવે શબ્દમાં લખીશું. પાત્રીસો, હવે મેં અહીંયા લખ્યું છે 3500, પણ હજુ મારી આમાં કંઈક ભૂલ છે. શું ભૂલ છે? તો કે પાણી ઉપર મીંડું કરેલું નથી. પાણી ઉપર મીંડું 3500, પા ઉપર ફરજિયાત મીંડું હોવું જોઈએ. 3500 બરોબર. ત્યાર પછી તગડે પાંચડે 35, ત્યાર પછી શું આવશે? હ, તગડે છગડે, તગડે છગડે ને અંકમાં લખ્યા, હવે એને આપણે શબ્દમાં લખીશું. છ ત્રી શ, છ ત્રી શ. તગડે છગડે અંકમાં લખ્યા, ત્યારબાદ તેને શબ્દમાં લખ્યા. છ ત્રી શ, હવે એને આપ ત્યાર પછીનો અંક કયો આવશે? તગડે સાતડે, તગડે
સાતડીએ આપણે અંકમાં લખીશું. તગડી સાતડીને અંકમાં લખ્યા ત્યાર પછી હવે એને શબ્દમાં લખીશું. સા ડ ત્રી સ સા ડ ત્રી શ તગડે સાકડીને અંકમાં લખ્યા ત્યારબાદ તેને શબ્દમાં સા ડ ત્રી સ. ચલો તગડે સાકડે સાડત્રીસ, ત્યાર પછી શું આવશે? હ તગડે આઠડે. તગડે આઠડેને આપણે અંકમાં લખ્યા, હવે એને આપણે શબ્દમાં લખીશું. તગડે આઠડે શું થાય? હ આ ડ ત્રી સ આ ડ ત્રી સ. અહીંયા ડ ફરજિયાત ડ બોલીએ છીએ એટલે ડ જ લખવાનો છે. આ ડ ત્રી શ તગડે આઠડેને આપણે અંકમાં લખ્યા ત્યારબાદ તેને શબ્દમાં આ ડ ત્રી શ તગડે આઠડે લખ્યું ત્યાર પછી શું આવશે? હ તગડે નવડે. તગડે નવડે હવે અહીં આપણે શબ્દમાં લખવાનું છે. ઓ ગ ણ ચાલીસ. ઓગણ ચાલીસ તગડે નવડે ને અંકમાં લખ્યા એને શબ્દમાં ખાસ ઓગણ ચાલીસ. આ શબ્દ આપણને યાદ રહી જાય ત્યાર પછી શું આવે? ચોગડે મીંડે. હવે ચોગડે મીંડે એટલે અહીંયા ઓગણ ચાલીસ આપણે લખવું હોય તો ત્યાં ચોગડે મીંડે એટલે ચાલીસ એવી રીતે શબ્દમાં લખાય. ચાલીસ ચોગડે મીંડે શબ્દમાં ચાલીસ. આપણે આખી લાઈન તગડે એકડે એકત્રીસ ની લાઈન અહીંયા પૂરી કહી દેવે. ચોગડે મીંડે ચાલીસ, તો ચોગડે મીંડે ચાલીસ ત્યાર પછી કઈ લાઈન આવે? હા ચોગડે એકડે. ચોગડે એકડે ને આપણે અંકમાં લખ્યા, હવે ને શબ્દમાં એ કતાલીસ. ચોગડે એકડે ને આપણે અંકમાં લખ્યા પછી શબ્દ માપે એ કતાલીસ. ચોગડે એકડે એકતાલીસ ત્યાર પછી શું આવશે? ચોગડે બગડે. ચોગડે બગડે હવે એને આપણે શબ્દમાં લખીશું. બે તા લી શ બે તા લી સ. ચાલો ચોગડે બગડે બેતાલીસ ત્યાર પછી શું આવશે? ચોગડે તગડે. ચોગડે તગડે હવે એને આપણે શબ્દમાં લખીશું. તે તા લી સ તેતાલીસ. ચોગડે તગડે તેતાલીસ. ચોગડે તગડે તેતાલીસ પછી શું આવે? બે ચોગડા. બે ચોગડા શબ્દમાં ચુમ્માલીસ આપણે મ નો ઉચ્ચાર કરીએ છીએ માથે મેઢું હશે. ચુમ્માલીસ બે ચોગડાને આપણે શબ્દમાં ચુમ્માલીસ. ત્યાર પછી શું આવશે? ચોગડે પાંચડે. ચોગડે પાંચડે પિસ્તાલીસ. પિસ્ત
शब्द पिस्ताली सो त्यार पछी शू आवशे चोगड़े छगड़े चोगड़े छगड़े ने शब्द में छे ता ली शो छेताली सो छेतालीस पछी शू आवे चोगड़े सातड़ी चोगड़े सातड़े सुडतालीस शू ड ता ली शो सुडतालीस चलो सुडतालीस त्यार पछी शू आवशे चोगड़े आठड़े चोगड़े आठड़े હવે અહીંયા ચોગડે આઠડે આપણે ઘણી વખત એવું બોલતા ઉડતાલીસ આપણે ઉડ ઉ કરવાનો નથી અડતાલીસ જ લખવાનું છે અ ડ તાલીસ અડતાલીસ ચલો અડતાલીસ પછી ચોગડે નવડે ચોગડે નવડે ઓગણ पचास ओगण पचास भाई चोगड़े नवड़े ओगण पचास त्यार पछी आवशे पाचड़े मींडे पाचड़े मींडे पाचड़े मींडे पचास अहीं आपणे एक थी पचास सुधीना अंक शब्दनुं आपणे रिविजन પૂરું કર્યું છે જે તમારે પણ વિડીયોમાંથી જોઈને વ્યવસ્થિત રીતે રિવિઝન કરવાનું છે ત્યાર પછી જોઈશું આપણે ઘડિયા હવે ઘડિયા સૌપ્રથમ આપણે ઘડિયાની શરૂઆત એક એકના ઘડિયાથી આપણે શરૂઆત કરીશું અને ખાસ જ્યારે આપણે ઘડિયા લખતા હોય ત્યારે એકનું ઘડ્યું તો એક પછી ગુણાકારની નિશાની કરવાની આવે છે પછી એક એકા પછી બરાબરની નિશાની અને પાછો એક બરાબર ઘણી વખત આપણે નિશાની કરતા નથી પણ નિશાની ફરજિયાત કરવાની છે એક એકા એક બરાબર એક એકા એક ત્યાર પછી શું આવશે એક ગુણાકારની નિશાની બે બરાબર બે એક એક બે બે બરાબર એક બે બે ત્યાર પછી શું આવશે એક ગુણાકારની નિશાની ત્રણ બરાબર ત્રણ એક ત્રણ ત્રણ એક ત્રણ ત્રણ ત્યાર પછી શું આવે એક ગુણાકારની નિશાની ચાર બરાબર ચાર એક ચાર ચાર આપણે બોલીએ એવી રીતે એક ચાર ચાર ત્યાર પછી એક ગુણાકારની નિશાની પાંચ બરાબર પાંચ એક પાંચ પાંચ ચલો ત્યાર પછી એક ગુણાકારની નિશાની છ બરાબરની નિશાની છ એક છ છ ચલો એક છ છ ત્યાર પછી આવશે એક ગુણાકારની નિશાની સાત બરાબર સાત એક સાત સાત ચલો એક સાત સાત ત્યાર પછી આવશે એક ગુણાકારની નિશાની આઠ બરાબરની નિશાની આઠ એક આઠ આઠ એક આઠ આઠ ચલો ત્યાર પછી એક ગુણાકારની નિશાની નવ બરાબર નવ એક નવ નવ ચલો ત્યાર પછી છેલ્લે એક ગુણાકારની નિશાની એકડે મીંડે દસ બરાબર એકડે મીંડે દસ એક દસ દસ બરાબર આવી રીતે આપણો એકનું ઘડ્યું અહીંયા પૂરો થાય છે જે હવે આપણે એક વખત બોલશું બરાબર બધાએ મારી સાથે પણ બોલવાનું છે એક એકા એક એક દુ બે એક તેરી ત્રણ
चार पांच, एक छ छ, एक सत्ता सात, एक अठा आठ, एक नौवा नौ, एक दसा दस। अहीं आपणो एक नो घड़ियो पूरो थई छे। त्यार पछी हवे आपणे शीखीशुं बे नो घड़ियो। बे ગુણાકારની નિશાની, એક બરાબરની નિશાની બે। હવે આને બોલાય બે એકા બે। ચાલો ત્યાર પછી બે ગુણાકારની નિશાની બે। જ્યારે પણ આપણે ઘડીઓ લખતા હોય ત્યારે સીધી લાઈનમાં નિશાનીઓ આવી જોઈએ। બે ગુણ્યા બે બરાબર ચાર। હવે આને આપણે બોલાય બે દુ ચાર, બે દુ ચાર। ત્યાર પછી બે ગુણાકારની નિશાની, ત્રણ બરાબરની નિશાની, છ એટલે બે તેરી છ, બે તેરી છ। ત્યાર પછી બે ગુણાકારની નિશાની, ચાર બરાબરની નિશાની, આઠ એટલે બે ચોક આઠ, બે ચોક આઠ। ત્યાર પછી આવશે બે ગુણાકારની નિશાની, પાંચ બરાબરની નિશાની, એકડે મીંડે દસ, બે પંચા એકડે મીંડે દસ, અને બે પંચા દસ। ચાલો ત્યાર પછી બે ગુણાકારની નિશાની, છ એકડે બગડે બાર, બે છક બાર, બે છક બાર। ત્યાર પછી બે ગુણાકારની નિશાની, સાત બરાબરની નિશાની, એકડે ચોકડે ચૌદ, બે સત્તા ચૌદ। ત્યાર પછી બે ગુણાકારની નિશાની, આઠ બરાબરની નિશાની, સોળ, બે અઠા સોળ, બે અઠા સોળ। ત્યાર પછી બે ગુણાકારની નિશાની, નવ બરાબર એકડે આઠડે અઢાર, બે નવા અઢાર, અને છેલ્લે બે ગુણાકારની નિશાની, એકડે નીંડે દસ બરાબર વીસ, બે દસા વીસ। ચાલો હવે આપણે બેનો ઘડિયો પણ એક વખત બોલીશું। બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છક બાર, બે સત્તા ચૌદ, બે અઠા સોળ, બે નવા અઢાર, બે દાડ વીસ। બરાબર, એક અને બે નો ઘડિયો આપણો અહીંયા પૂરો થાય છે। બરાબર, આ લેક્ચરમાં આપણે શું શીખ્યા? તો કે 31 થી 50 અંશકો શીખ્યા, અને એક અને બે નો ઘડિયો શીખ્યા। તો તમારે ખાસ લખવાનું અને લખી લખીને બોલતું પણ જવાનું અને પાકું પણ કરવાનું છે। અહીં આપણો લેક્ચર નંબર 2 પૂર્ણ થાય છે, અને હવે મળીશું આપણે લેક્ચર નંબર 3 માં। જય શ્રી કૃષ્ણ।